આપણે આજે એક વાત કરવાની છે સરસ મજાના ટોપિકની. ટોપિકનું નામ છે કોલાઇઝન, એટલે કે અથડામણ. બરાબર ને? સંઘાત તમે કન્સિડર કરી શકો. આજના લેક્ચરમાં એક વસ્તુ આપણે કન્સિડર કરવાની છે. બરાબર ને? કઈ વસ્તુ? કે જો તમારી સાયકલ છે એ બીજી સાયકલ સાથે અથડાય તો શું થાય? તમારી સાયકલ છે એ ટ્રક સાથે અથડાય તો શું થાય? અને ટ્રક છે એ સાયકલ સાથે અથડાય તો શું થાય? કે સર બધી વખતે એક વસ્તુ થાય જેનું નામ છે એક્સિડન્ટ. બરાબર? ડેફિનેટલી સારું નથી, પણ એની અંદર જે એક્સિડન્ટ થશે, જે સંઘાત થશે, એની અંદર કેવી કેવી વસ્તુઓ છે આપણે જાણી શકીએ, એની ડિટેલિંગમાં ચર્ચા કરવામાં આવશે. તો ચાલો આજે એક્સિડન્ટની જે માયાજાળ છે એની અંદર આગળ વધી ફિઝિક્સની અંદર. બરાબર ને? તો અહીંયા ધ્યાન બધામાં ત્રણે પ્રોબ્લેમ છે સોલ્વ કરવાના છે, પણ એ પહેલા હું ડિસ્કસ કરી દઉં કે અત્યારે જે પણ કોલાઇઝન, જે પણ વસ્તુની ડિસ્કશન થશે વિદ્યાર્થી મિત્રો, એ હશે સ્થિતિસ્થાપક અથડામણ. કેવી અથડામણ? સ્થિતિસ્થાપક. સ્થિતિસ્થાપક અથડામણ એટલે શું? બધાને ખબર જ હોય કે જે અથડામણની અંદર વેગમાનનું સંરક્ષણ થાય, એટલે કે તંત્રનું પહેલાનું વેગમાન બરાબર તંત્રનું પછીનું વેગમાન, એનું તો સંરક્ષણ થાય જ, પણ જે ઘટના, જે સંઘાતની અંદર ગતિ ઊર્જાનું સંરક્ષણ થાય, તંત્રની પહેલાની ગતિ ઊર્જા અને તંત્રની પછીની ગતિની ઊર્જા, તો આ જે પ્રકારનો જે સંઘાત છે એને કહેવાય સ્થિતિસ્થાપક. એટલે અત્યારે આપણે જે પણ વાત કરશું ને વિદ્યાર્થી મિત્રો, ખાલી કયા સંઘાતની હશે? સ્થિતિસ્થાપક સંઘાતની. ધેટ્સ ઇટ. બરાબર છે? અચ્છા, ઓકે. અને સેકન્ડ કે આ જે સ્થિતિસ્થાપક સંઘાત છે એની અંદર આપણે પહેલા જનરલાઇઝ ઓપ્શન લઈ લઈએ કે જેની અંદર ત્રણ કેસ છુપાયેલા છે, અને પછી વન બાય વન સિંગલ સેટલમેન્ટ કરશું. બરાબર? જો ધારો કે તમે એક સ્થિતિ વિચારો કે સ્થિતિની અંદર પહેલા બે પદાર્થ છે, m1 દળ ધરાવતો પહેલો પદાર્થ અને m2 દળ ધરાવતો બીજો પદાર્થ. ધારો કે આ જે m1 છે એનો પ્રારંભિક વેગ u1 છે અને આનો પ્રારંભિક વેગ છે એ u2 છે. ધેન ઓકે. હવે ધારો કે આ બંને વચ્ચે અથડામણ થઈ જાય સંઘાત પહેલા, એટલે હું મારી સ્ટાઇલમાં કહીશ સિંઘમ. શું કહીશ? સિંઘમ. અને અથડામણ પછી એટલે હું મારી સ્ટાઇલમાં કહીશ માય ફ્રેન્ડ સિંઘમ રિટર્ન્સ. તો આ સંઘાત પછી શું થશે? બંનેની અથડામણ થશે. પણ પહેલી વસ્તુ વિદ્યાર્થી મિત્રો, આ બંનેની અથડામણ થવા માટે કઈ શરત છે એ જરૂરી છે. ચલો હું એમ કહું કે m1 દળ ધરાવતો પદાર્થ અને m2 દળ ધરાવતો પદાર્થ છે એ અથડાય છે, તો બંનેના અથડામણ માટે કઈ વસ્તુ છે એ આવશ્યક છે, અથવા તો કઈ વસ્તુ થવી જોઈએ? તો એનું નામ છે વિદ્યાર્થી મિત્રો અહીં કે u1 છે ને એ ગ્રેટર ધેન u2 હોવા જોઈએ, તો જ આ પદાર્થ આની સાથે અથડાઈ શકે. બાકી તમે વિચારો આગળ જાતી હોય મર્સિડીઝ અને પાછળ તમારું છે લ્યુના અને તમે કહો કે ના ના આજ તો એક્સિડન્ટ થઈ જાય, પોસિબલ નથી. એનો મતલબ પહેલા પદાર્થનો, હા તમારી અંદર જે રજનીકાંત સ્ટાઇલ હોય કે તમારી પાસે ભલે લ્યુના છે પણ એની સ્પીડ જો મર્સિડીઝ કરતા પણ વધારે હોય તો પોસિબલ છે. વસ્તુ કોઈ પણ હોય, પણ આ શરતનું પાલન થવું જોઈએ કે પહેલાનો વેગ છે બીજા કરતા કેવો હોવો જોઈએ? વધારે, તો જ આની સાથે પહોંચી શકશે અને અથડામણ કરી શકશે. એટલે આ બંને કન્ડિશન છે, નો પ્રોબ્લેમ. હવે સાંભળજો, અહીં ધારો કે બંને વચ્ચે અથડામણ થઈ જાય છે. હવે શું? બંને વચ્ચે અથડામણ થાય તો એના દળ કોઈ દી ના બદલાય વિદ્યાર્થી મિત્રો. બરાબર છે? તો જો અહીંયા m1 હતું m1 જ રહેશે, m2 છે m2 જ રહે, પણ વેગ અને વેગની દિશા બદલાઈ જશે. આ ખાસ ઇમ્પોર્ટન્ટ વસ્તુ. ધારો કે તમે અહીંયા એમ કહો અથડામણ પછી પેલા વેગ હતો u1 હવે થઈ જાય છે v1, અહીંયા વેગ હતો u2 અને હવે થઈ જાય છે v2, એટલે અહીંયા જે છે નવો વેગ છે ને એને બલ્લુ કન્સિડર કરીએ, અહીંયા v1 થઈ જાય છે અને આ v2 થઈ જાય છે. તમે એમ કહેશો સર અહીંયા તો જો તમે એવું કીધું કે વેગનું મૂલ્ય અને દિશા બદલાય, પણ અહીંયા તો u1 હતો ને અહીંયા v1, દિશા તો એની જ છે. જો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે એવું કન્સિડર કરેલું છે કે વેગ આમ જ રહે છે, પણ તમે હમણાં હું જે ઇક્વેશન આપીશ, જે સમીકરણો આપીશ, સમીકરણની અંદર કિંમત મૂકીને v1 મેળવો અને કદાચ તમને v1 માઈનસ મળે, એનો મતલબ એ v1 ની દિશા ક્યાં હશે? આમ. તો એની મૂલ્ય ઉપરથી આપણે નક્કી કરી શકશું કે દિશા બદલે કે નહીં. બરાબર ને? જો પોઝિટિવ મળે તો એની જ દિશા હશે અને નેગેટિવ મળે તો હોય એનાથી ક્યાં હશે? વિરુદ્ધ હશે. એટલે એક્સિડન્ટ, અથડામણ થયા બાદ બે પદાર્થના દળ સમાન રહે છે, પણ એની વેગ છે ને એના મૂલ્યમાં ફેરફાર થાય છે, તેમજ એની દિશામાં ફેરફાર થાય છે. કેવી રીતે થાય છે? ચલો જાણીએ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો તમને છે ને સ્થિતિસ્થાપક અથડામણ માટે બે ઇક્વેશન આવડતા હોવા જોઈએ. જેમ કે આનો વેગ v1 છે, આનો વેગ v2 છે. યાદ રાખવા માટે ફોર્મેટ કહું સિમ્પલી,
v1 is equals to something into u1 plus something into u2. બોલો v1 is equals to something into u1 plus something into u2. એક વખત પ્લસ લીધા તો બીજી વખત માઈનસ એટલે માઈનસ ને ખોટું લાગે નહીં, કારણ કે આપણે કોઈને ખોટું લગાડતા નથી. બીજું ઇક્વેશન v2 એટલે something into u1 minus something into u2. હવે પહેલા છે ને બધાના છેદમાં એક વસ્તુ કોમન, આ લખી નાખવાનું m1 plus m2 m1 plus m2 m1 plus m2 અને m1 plus m2. ચલો આ લખી નાખેલું છે બધા, બરાબર. અચ્છા હવે શું કરવાનું તો કે અહીંયા છે ને આવું કન્સિડર કરવાનું ક્રોસમાં. અહીંયા આવશે m1 minus m2 અને અહીંયા આવશે m1 minus m2. હવે ક્રોસ પહેલા સરખું પછી ક્રોસ. અહીંયા આ પહેલું અને આ કેટલામું પદ બીજું, તો બીજું પદ છે ને એટલે 2m2 કરવાનું. આ કેટલામું પદ પહેલું છે ને એટલે 2m1 કરવાનું. આ ઇક્વેશન મેં તમને જસ્ટ યાદ રાખવા માટે, બરાબર. બાકી તમે ડિરાઈવ કરેલું જ હશે. અચ્છા ચલો, તો આ રીતે તમે આને યાદ રાખી શકો. હવે જોજો આપણી પાસે ત્રણ કેસની વાત કરવાની હતી. નંબર 1 કેસ અહીંયાથી બધાનું કેસ નંબર 1 એમાં હું લખું છું સાયકલ સે સાયકલ ટકરાય. શું? સાયકલ સે સાયકલ ટકરાય એટલે બે સમાન પદાર્થો વચ્ચેની અથડામણ થાય ત્યારે. અચ્છા નેક્સ્ટ કેસ છે નંબર 2. સાયકલ છે ને એ ટ્રક સાથે અથડાશે એટલે નાનો પદાર્થ મોટા પદાર્થ સાથે અથડાશે. નંબર 3 કેસ સ્કેલિંગ આપી જવી જોઈએ ભાઈ. હવે તો કે ટ્રક છે, ટ્રક એ સાયકલ સાથે અથડાશે. ડન. ઓકે, તો ત્રણ કેસની વાત કરવાની છે, બરાબર ને. જો સાયકલ સાથે સાયકલ, સાયકલ સાથે ટ્રક અને ટ્રક સાથે સાયકલ. અચ્છા માની લ્યો કે આપણે આ જે સૌથી પહેલા તો 3 છે ને એ અલગ અલગ ડિવિઝન કરી નાખીએ, બરાબર. જો 3 ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે વિદ્યાર્થી મિત્રો, આમાંથી ક્વેશ્ચન પૂછાયેલા છે ને પૂછાય છે. આપણે એવી વસ્તુ કન્સિડર કરવાની રહેશે આજના લેક્ચરમાં કે તમારે ક્વેશ્ચન રીડ કરતાની સાથે જ આન્સર તમને મળી જશે. કેલ્ક્યુલેશનની પણ રિક્વાયરમેન્ટ નહીં રહે. જોજો 3 ટાઈપના ક્વેશ્ચન જોઈએ. સૌથી પહેલા અહીંયા આવી જાઓ, સાયકલ સાથે સાયકલ અથડાય એનો મતલબ બે પદાર્થ સમાન છે અને બંને વચ્ચે સ્થિતિસ્થાપક અથડામણ થાય છે. ધારો હું એમ કહું કે આ સાયકલનું દળ m1 છે, બરાબર, પહેલો પદાર્થ, અને આ સાયકલ છે એનું દળ m2 છે, એટલે કે બીજો પદાર્થ. પહેલો પદાર્થ અને બીજો પદાર્થ બે સાયકલ જ છે તો બંનેના દળ સરખા જ છે. તો હું આવું લઈ શકું કે જો m1 બરાબર m2 બરાબર m હોય તો બે સમાન દળ ધરાવતા પદાર્થો વચ્ચે સ્થિતિસ્થાપક અથડામણ થાય તો આ કન્ડિશન અહીંયા મૂકવામાં આવે. ચલો તો મને શું મળશે વિદ્યાર્થી મિત્રો? જોવો તો v1 is equals to અહીંયા m1 minus m2 બે સરખા ને, m એટલે પ્રેમ સે બોલો થોડું. હાલો થઈ ગયું. અહીંયા આ 2m2 છે તો અહીંયા શું કન્સિડર કરે માય ફ્રેન્ડ? 2m ડિવાઇડેડ બાય m plus m ઇન્ટુ શું છે માય ફ્રેન્ડ? u2 છે, બરાબર ને. તો જો આ m plus m શું થાય તો કે આપણે લખી શકીએ 2m, આ 2m કેન્સલ એટલે રજા રહેશે. 1 into u2 એટલે કે u2. હાલ આટલું ક્લિયર. સેકન્ડ વન ટ્રાય કરો માય ફ્રેન્ડ. શું મળે? જો v2 is equals to આ 2m1 એટલે m અને અહીંયા ડાયરેક્ટ કરું, મોટા થઈ ગયા, m plus m એટલે 2m. વેરી ગુડ. ચલો આ 2m અને અહીંયા આવશે u1 અને માઈનસ m minus m પ્રેમ સે બોલો થોડું. હાલો આયલું બરાબર છે. આ કેન્સલ તો અહીંયા વધશે u1. જોઈ શકાય છે મિત્રો, એક સ્ટેટમેન્ટ આપું થિયરિટિકલ ક્વેશ્ચન માટે ખાસ કામનું કે ભાઈ બે પદાર્થ એટલે લખું છું સમાન દળ ધરાવતા બે પદાર્થ વચ્ચે કેવી અથડામણ થાય? સ્થિતિસ્થાપક અથડામણ થાય. જો સ્થિતિસ્થાપક અથડામણ થાય માય ફ્રેન્ડ તો બંનેમાં વેગોની અદલાબદલી થાય. એટલે શું તો કે જોવો તો પહેલા પદાર્થનો વેગ હતો u1, હવે પહેલા પદાર્થનો વેગ થઈ જાય છે u2. પહેલા બીજા પદાર્થનો વેગ હતો u2, હવે બીજા પદાર્થનો વેગ થઈ જાય છે u1. એટલે જો તેરા હે વો મેરા હે और जो मेरा है वो तेरा है. ક્લિયર? તો ટૂંકમાં આ ટાઈપનો ક્વેશ્ચન પૂછાય. એઝ એક્ઝામ્પલ એમ કે બે સમાન દળ ધરાવતા પદાર્થોનો અથડામણ પહેલા વેગ 5 મીટર પર સેકન્ડ અને 10 મીટર પર સેકન્ડ છે. બંને પદાર્થ વચ્ચે સ્થિતિસ્થાપક અથડામણ થાય છે તો તેમના વેગ અનુક્રમે પહેલાનો 5 હતો, બીજાનો 10 હતો. હવે 5 એનો થઈ જાય 10 અને 10 એનો થઈ જાય 5. એટલે ગણતરી કરવાની એક પણ પ્રકારની રિક્વાયરમેન્ટ રહેશે નહીં. ક્લિયર માય ફ્રેન્ડ? ઓકે ચલો હવે સેકન્ડ વન ઉપર કન્સિડર કરીએ. બીજો કેસ જુઓ તો અત્યારે પહેલા પદાર્થ તરીકે સાયકલ છે એનું દળ હું કન્સિડર કરી લઉં m1. બીજા પદાર્થ તરીકે ટ્રક છે તો એનું દળ હું કન્સિડર કરી લઉં માય ફ્રેન્ડ m2. તો અત્યારે તમે એવું કન્સિડર કરો આ સાયકલ એટલે નાનો પદાર્થ થશે અને ટ્રક એટલે બહુ જ મોટો પદાર્થ થશે.
તો નાનો પદાર્થ મોટા તરફ જાય છે, બરાબર ને? એટલે આપણે આવું લખી શકીએ બંનેનું દળ કમ્પેર કરીએ તો m1 m2 આવી શરત છે. નાનો પદાર્થ કોની બાજુ જાય છે? મોટા પદાર્થ તરફ. ઓકે, નો પ્રોબ્લેમ. આનો વેગ u1 છે અને આનો અત્યારે કન્સિડર કરો તો u2 છે, બરાબર છે? ચલો હવે અથડામણ પછી કેટલો થશે એ મેળવીએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા કન્ડિશન મૂકો છો v1 m1 m2. આ બહુ નાના, આ બહુ મોટા, તો અવગણી કોને શકાય? નાના હોય એને. તો જો અહીંયા m1 m2 છે માય ફ્રેન્ડ, એમાંથી તમે m1 ને અવગણી નાખો તો અહીંયા શું મળે? -m2. અહીંથી m1 ને અવગણી નાખો તો અહીંયા શું મળે? m2. અને આ u1 તો છે જ. હાલો આ ક્લિયર, બરાબર છે? અહીંયા સુધી કમ્પ્લીટેડ. હાલો પછી પ્લસ છે તો પ્લસ. સાંભળજો, આ m2 તો બહુ જ મોટા છે, રાખવા પડે. નાના કોણ છે? m1. તો m1 ને અવગણી, આ સમજાણું ને ભાઈ? આ હોય 1000 અને આ હોય 1, તો પછી 1 ને અવગણી શકાય, બરાબર? તો અહીંયા શું વધે જો તો 2m2 ડિવાઇડેડ બાય આ m1 ને અવગણવાના છે તો અહીંયા આવશે m2 અને ઇન્ટુ u2. તો આ કેન્સલ થશે. એટલે આવું વધ્યું જો તો v1 -u1 2u2. હાલો આયલું, આટલું ક્લિયર છે. હવે જોજો એના પછી v2 તો v2 ચલો m1 ને અવગણી નાખો. m1 ને અવગણી નાખો એનો મતલબ વિદ્યાર્થી મિત્રો m બહુ જ નાના હશે ને. ધારો કે કોઈ 0.02 એઝ એક્ઝામ્પલ, કોઈ કિંમત નાની હોય 0.02 હોય તો 0.02 ગુણાકારમાં 2 એટલે બહુ નાનું થશે ને. તો આને તમે નિયર અબાઉટ 0 કહી શકો. આ સમજાવ શું કામ? m બહુ જ નાના તો એનો બે સાથેનો ગુણાકાર એ બહુ જ નાનો, તો આખું પદ બહુ જ નાનું, તો એને નિયર અબાઉટ 0 કહી દો. પછી આ માઈનસ છે તો માઈનસ, આ માઈનસ કોને અવગણવાના છે? m1 ને. ભૂલાય તો અહીંયા બે જગ્યાએ m1 ને અવગણી નાખો તો -m2 ડિવાઇડેડ બાય +m2 અને u2 તો છે, તો નેગેટિવ પોઝિટિવ આ ગયા તો અહીંયા વધશે u2. હા ક્લિયર છે? ઓકે, આમાં તમને એમ થશે કે કંઈક અલગ પડતું મળે છે, બરાબર? વાંધો નહીં, હમણાં એક વ્યવસ્થિત સેન્ટેન્સ આપું પણ એ પહેલા અહીંયા આવી જાવ. હવે ધારો કે પહેલા પદાર્થ તરીકે તમે વિચારો વિદ્યાર્થી મિત્રો, ટ્રક છે. પહેલાનું દળ તો m જ, બીજાનું દળ છે ને હું m2 કહી દઉં, બરાબર ને? હવે તો અહીંયા કેવું થાય છે તો કે અહીંયા ટ્રક એટલે મોટો પદાર્થ છે એ સાયકલ એટલે કે નાના પદાર્થ તરફ જાય છે, બરાબર? પેલા નાનો છે મોટા તરફ, હિંમત તો જેવું, બરાબર? હવે મોટો છે નાના તરફ, કશું જ વાંધો નહીં. અત્યારે અહીંયા નાનો પદાર્થ મોટા તરફ જાય તો આવું થતું હતું. હમણાં સમજાવું શું છે. પણ અહીંયા મોટો પદાર્થ નાના તરફ જાય છે તો કેવું થાય એ મેળવી. એ પહેલા આ બંનેમાંથી ટ્રક બહુ મોટો ને તો અહીંયા કન્સિડર કરી શકાય m1 ગ્રેટર ધેન m2 માય ફ્રેન્ડ. તો ચલો હવે પાછો તો હવે આ કન્ડિશન અહીંયા કન્સિડર કરી તો કે m1 ગ્રેટર ધેન m2 એટલે અવગણવાના કોના થશે? m2 ને. તો અહીંયા ધ્યાન, ચલો વિદ્યાર્થી મિત્રો, આ v1 એટલે v1, બરાબર છે? ચલો m2 ને અવગણી નાખીએ એટલે આને કેન્સલ કરીએ તો અહીંયા શું આવશે તો ઇક્વલ્સ ટુ m1 ડિવાઇડેડ બાય m1 ઇન્ટુ u1, બરાબર છે? ઓકે ચલો પ્લસ. હવે અહીંયા આ બહુ નાના છે તો હમણાં વાત થઈ હતી ને, બહુ નાના હોય 0.0 સમથિંગ તો નિયર અબાઉટ 0 એટલે આ ટોટલ નું થોડું થઈ જશે, બરાબર ને? અહીંયા કન્સિડર કરીએ તો ફાઇનલી m1 કેન્સલ એટલે મળે છે શું તો કે u1 મળે છે. અચ્છા ઓકે ચલો નેક્સ્ટ v2 તો કે હવે અહીંયા કોને અવગણવાના છે ભાઈ? m2 ને. તો જો અહીંયા m2 ને અવગણી નાખો તો અહીંયા શું મળશે તો કે 2m1 ડિવાઇડેડ બાય m1 ઇન્ટુ u1, બરાબર છે? અચ્છા માઈનસ. હવે જોજો અહીંયા m2 ને જો ગણજો તો અહીંયા મળશે m1 ડિવાઇડેડ બાય m1 ઇન્ટુ u2. તો અહીંયા ફાઇનલી તમને આવું મળશે 2u1 u2. હવે આ જગ્યાએ તમે કન્સિડર કરવા જશો તો પરફેક્ટલી વાક્ય નથી બનતા, પણ હવે આપણે એવું લઈ લઈએ કે સ્ટાર્ટિંગમાં આ બીજો પદાર્થ સ્થિર હોય તો અહીંયા હું કન્સિડર કરું કે u2 0 હોય. અહીંયા પણ આ પદાર્થ સ્થિર છે, બાપુ આરામમાં છે, તો u2 કેવા છે? 0. તો આ કન્ડિશન ને કન્સિડર કરો. જો u2 ને તમે 0 લઈ લો, u2 ને શું લઈ લ્યો ભાઈ? 0, તો તમને અહીંયા એવું મળશે, કેવું મળશે? એવું મળશે કે જો આ 0 હોય તો અહીંયા મળશે -u1 અને આ તો 0 છે જ, બરાબર છે? અહીંયા સેમ બીજા પદાર્થનો વેગ પ્રારંભમાં સ્થિર હતો, આ જ જઈને અથડાય છે તો અહીંયા u2 0 લઈ લ્યો તો અહીંયા તમને v1 શું મળશે? u1. પણ આને જો તમે 0 લઈ લ્યો તો અહીંયા તમને મળશે v2 2u1, બરાબર ને? હવે જો વાક્ય બની જશે, ખાસ સાંભળજો. બે સમાન દળ ધરાવતા પદાર્થો સ્થિતિસ્થાપક અથડામણ અનુભવે તો વેગોની શું થાય? અદલાબદલી.
ધારો કે નાનો પદાર્થ છે એ મોટા પદાર્થ પર અથડાય તો આની પહેલા ઝડપ u2 જ હતી, 0 જ હતી, હવે 0 જ છે. આની પહેલા ઝડપ હતી u1, હવે કેટલી થઈ ગઈ? -u1. એટલે કે જો નાનો પદાર્થ મોટા પદાર્થ તરફ જાય તો એ પદાર્થ અથડાઈને પાછો ફરશે, માઈનસ છે એટલે આને ફેર પડશે નહીં. અહીંયા જોવો તો આ બીજા પદાર્થ પહેલા સ્થિર હતો અને હવે તમે કન્સિડર કરો તો આ પદાર્થની ઝડપ પહેલા u1 હતી અને અત્યારે કેવી છે? u1. આની ઝડપ પહેલા 0 હતી, હવે 2u1 થઈ ગઈ. એટલે આનું વાક્ય ખાસ સાંભળજો, વિદ્યાર્થી મિત્રો. નાનો પદાર્થ મોટા પદાર્થ સાથે અથડાય તો મોટા પદાર્થને ફેર પડતો નથી, પણ નાનો પદાર્થ જ્યાં જશે એ જ વેગથી પાછો આવશે. તમને કોઈ એમ કહે કે ભાઈ એક નાનો પદાર્થ કોઈ મોટા પદાર્થ સાથે સ્થિતિસ્થાપક અથડામણ અનુભવે છે, પહેલા એનો વેગ 5 મીટર પર સેકન્ડ હોય તો અથડામણ પછી -5 હશે, જેટલો જાય એટલો જ આવે. અહીંયા ક્લિયર? મોટો પદાર્થ નાના પદાર્થ પર અથડાય ત્યારે ફરી પાછું મોટાને ફેર પડતો નથી, પણ નાના પદાર્થનો વેગ આના કરતા કેવો થઈ જાય? બમણો. જેમ કે કોઈ ક્વેશ્ચન પૂછે કે એક મોટો પદાર્થ નાના પદાર્થ સાથે સ્થિતિસ્થાપક અથડામણ અનુભવે છે, મોટા પદાર્થનો વેગ છે 5 મીટર પર સેકન્ડ છે, તો અથડામણ પછી એનો તો 5 જ રહેશે, પણ આનો કેટલો થઈ જશે? 10 હોય એના કરતા બમણો. તો 3 વાક્યો ઇમ્પોર્ટન્ટ કીધા, એની ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમને જે સ્ટાર્ટિંગમાં મેં એનિમેટેડ વસ્તુ બતાવી લીધી એ પાછી બતાવી દીધી કે સાયકલ સાથે સાયકલ જોઈ શકાય છે, સમાન દળ તો વેગની અદલાબદલી. પછી સાયકલ છે એ ટ્રક સાથે, બરાબર, અને ટ્રક છે એ સાયકલ સાથે. તો અલગ અલગ કેસમાં તમે કન્સિડર કરી શકો. વેગની અદલાબદલી સમાન દળ હોય તો નાનો પદાર્થ મોટા સાથે અથડાય તો મોટાને ફેર પડે નહીં, પણ આનો વેગ હોય એના કરતા માઈનસ થઈ જાય, અને મોટો પદાર્થ નાના પદાર્થ સાથે જો અથડામણ અનુભવે તો એ મોટાને ફેર પડે નહીં, પણ આનો વેગ છે બમણો થઈ જાય. ક્લિયર છે? ઓકે.